હેલો એન્ડ વેલકમ બેક ટુ લેસન ઇન ગુજરાતી. આજે મેથ શોર્ટ ટ્રીક સિરીઝમાં આપણે વર્ક કરવાની શોર્ટ ટ્રીક વિશે જાણીશું. આ શોર્ટ ટ્રીકની મદદથી આપણે કોઈ પણ સંખ્યાને માત્ર 5 સેકન્ડમાં કઈ રીતે તેનો વર્ક કરી શકાય તેના વિશેની માહિતી મેળવીશું. આ વિડીયો તમને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ શકે છે, માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો ચાલો શરૂ કરીએ. સર્વપ્રથમ આપણે 47 નો વર્ક કરવો છે. અહીં 47 નો વર્ક કરવા માટે આપણે 47 ની નજીકની એવી કોઈ પણ એવી સંખ્યા ધારી લઈશું કે જે શૂન્ય થતો હોય. તો 47 ની નજીકની બે સંખ્યાઓ 50 આવશે અને 40 આવશે, પરંતુ 50 47 ની વધુ નજીક હોવાથી આપણે 50 લઈશું. અહીં 47 વત્તા 3 કરતા આપણે 50 મળે છે, માટે અહીં 3 આપણે બાદબાકી કરીશું, જે બાદ કરતા આપણને 44 મળે છે. અહીં 44 અને 50 નો આપણે ગુણાકાર કરતા આપણને 2200 મળશે. અહીં આપણે જે 3 નો ડિફરન્સ છે તેનો વર્ગ લઈશું. તો 3 નો વર્ગ કરતા આપણને 3 નો વર્ગ 9 મળે છે, જેનો સરવાળો 22 સાથે કરતા આપણને 47 નો વર્ગ 2209 મળશે, જે આપણો આન્સર રહેશે. હવે આ તો થઈ 2 અંકની સંખ્યાઓ. 3 અંકની સંખ્યાનો વર્ગ કરવો હોય તો કઈ રીતે કરી શકાય તેના વિશે માહિતી મેળવી. તો સપોઝ કે ચલો ધારી લઈએ 104 આપણે ધારી લઈએ. 104 નો આપણે વર્ક કરવો છે, માટે 104 ની નજીકની જે શૂન્યવાળી સંખ્યાની વાત કરીએ તો 110 અને આ બાજુની વાત કરીએ તો 100, પરંતુ અહીં 100 110 કરતા 104 ની વધુ નજીક હોવાથી આપણે અહીં 100 લઈ લઈશું. માટે 104 માંથી 4 બાદ કરતા આપણને 100 મળશે. અહીં આપણે જે રીતે 4 બાદ કરે છે તે રીતના 4 આપણે ઉમેરતા આપણને 108 મળશે. અહીં 108 અને 100 નો ગુણાકાર સિમ્પલી થશે 108 અને 2 શૂન્ય પાસે મેળવીશું. હવે 4 નો વર્ક કરશું અને 10800 ઉમેરી દઈશું. તો 4 નો વર્ક એ આપણને 16 મળશે. 16 ને મૂકતા આપણને આપણો આન્સર 10816 મળશે, કે જે આપેલ સંખ્યા 104 નો વર્ગ છે. તો છે ને મિત્રો, એકદમ સિમ્પલ. શું વિદ્યાર્થી મિત્રો, આથી ગુણાકાર કરવાની શોર્ટ, માફ કરજો, વર્ક કરવાની શોર્ટ. આવા જ વિડીયો જોવા હોય અને તેની વધારાની અપડેટ્સ મેળવી હોય તો જોઈન કરો અમારી ટેલિગ્રામ ચેનલ લેટ્સ લર્ન ગુજરાતી ઓફિશિયલને. તથા આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો પ્લીઝ તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ લેટ્સ લર્ન ગુજરાતી. વિડીયો જોવા માટે આભાર.